નમસ્તે મિત્રો, રેખાઓ અને ખૂણાઓના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। અગાઉના વિડીયોમાં આપણે સમાંતર રેખાઓ અને છેદિકાના કેટલાક ગુણધર્મો પર ચર્ચા કરી। આજે આપણે સમાંતર રેખાઓ અને છેદિકાના ગુણધર્મો સંબંધિત કેટલાક તથ્યો પર ચર્ચા કરીશું। ચાલો તેની શરૂઆત એક વિધાનથી કરીએ। જ્યારે એક છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાના એક જ તરફના અંતઃકોણોની પ્રત્યેક જોડ પૂરક કોણ હોય છે। શું આ વિધાન સાચું છે? મિત્રો, આપણે વિધાનને એક આકૃતિ દ્વારા સમજીએ। રેખા PQ અને રેખા MN બે સમાંતર રેખાઓ છે અને છેદિકા AB આ બંને રેખાઓને બિંદુ C અને D માં છેદે છે। વિધાન અનુસાર છેદિકાની એક જ તરફના અંતઃકોણ એટલે કે ખૂણો PCD, ખૂણો MCD, ખૂણો MDC, ખૂણો QCD અને ખૂણો CDN પૂરક કોણ છે। હવે આપણે જાણીએ છીએ કે જે ખૂણાઓનો સરવાળો 90 અંશ હોય છે તે પૂરક કોણ હોય છે। શું આ ખૂણાઓનો સરવાળો 90 અંશ છે? આકૃતિ પરથી જાણી શકાય છે કે તેમનો સરવાળો 90 અંશથી વધારે છે અને તેને સાબિત કરવા માટે આપણે આ પ્રમેયનો ઉપયોગ કરી શકીએ છીએ। જ્યારે કોઈ છેદિકા બે સમાંતર રેખાઓને છેદે તો છેદિકાની એક જ તરફના અંતઃકોણોની પ્રત્યેક જોડ પૂરક હોય છે, એટલે કે આ ખૂણાઓનો સરવાળો 90 અંશ નહીં 180 અંશ છે। તેથી આ વિધાન અસત્ય છે। આગળ વધીએ અને એક પ્રશ્ન જોઈએ। આકૃતિમાં આપેલ જાણકારીની મદદથી સાચો વિકલ્પ પસંદ કરો। મિત્રો, આકૃતિને ધ્યાનથી જુઓ। આ ખૂણાનું માપ 70 અંશ છે અને આ ખૂણાનું માપ 110 અંશ છે। આ બંને ખૂણા અભિકોણ છે, તેથી આ પણ 110 અંશ થશે। આ બંને ખૂણા રૈખિક જોડના ખૂણા બનાવે છે, તેથી આપણે તેને આ રીતે લખી શકીએ છીએ। આપણને xનું માપ 110 અંશ મળ્યું। ધ્યાન આપો, અહીં x અને y બંનેનું માપ સમાન છે અને તે બંને અનુકોણ છે અને અનુકોણની પૂર્વધારણાના પ્રતીકનો ઉપયોગ કરીને આપણે કહી શકીએ છીએ આ બંને રેખાઓ સમાંતર છે, તેથી પહેલો વિકલ્પ સાચો છે। મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। આજે આપણે સમાંતર રેખાઓ અને છેદિકાના ગુણધર્મો સંબંધિત કેટલાક તથ્યો પર ચર્ચા કરી। મળીશું આગળના વિડીયોમાં। આભાર।